हेलो श्रेयंस। तो श्रेयंस सुनी मैं शर्मा आज प्रस्तुत छूँ क्लास 11 केमिस्ट्री गुजराती मीडियम विद्यार्थियों माटे। तो बाळको आज आप एकम 11 में पी विभाग तत्व में आ टॉपिक विषय अभ्यास करवा छे, निष्क्रिय युग्म असर एटले के इनर्ट पेर इफेक्ट। तो बाळको पी विभाग तत्वों एटले के समूह 13 अने 14 नो अभ्यास अने समूह 15 नो अभ्यास, आ त्रणे त्रणनो अभ्यास जो आप करिए तो एमा एक आ असर आप अभ्यास करवो पड़े, निष्क्रिय युग्म असर, इनर्ट पेर इफेक्ट। तो बड़को तमे जाणजो कि समूह 13 जे छे तेनी ऑक्सिडेशन अवस्था केटली होय। तो बड़को समूह 13 में सौ प्रथम तमे जो कि बाह्यकोषनी इलेक्ट्रॉन रचना शू छे, तो NH2NP1 छे, बराबर। तो बड़को जो NP नो एक इलेक्ट्रॉन और NSP ना बे इलेक्ट्रॉन, एटले कुल जो 3 इलेक्ट्रॉन बाहर निकली जाए तो ऑक्सीडेशन अवस्था शू आवशे, बड़को +3 ना आवशे ने, क्लियर छे ने बड़को, +3 नो ऑक्सीडेशन अवस्था आवशे। तो बधा ज इलेक्ट्रॉन जो बाहर काढ़ी दे बाह्यकोषना तो महत्तम ऑक्सीडेशन अवस्था शू आवशे, +3 ना आवशे। क्या समूह में? 13 समूह में। तो बाळको ए ज रीते 14 समूह में शू थाय, NP ना बे इलेक्ट्रॉन निकले, NS ना बे इलेक्ट्रॉन निकले तो महत्तम ऑक्सीजन अवस्था शू आवशे? +4 ना आवशे। ए ज रीते बाळको 15 समूह में बात करिए, NP ना 3 इलेक्ट्रॉन बाहर निकले, NS ना बे इलेक्ट्रॉन जो बाहर निकले तो महत्तम ऑक्सीजन अवस्था शू आवशे? +5 ना आवशे। क्लियर छे बाळको? तो बाळको तमे जाणशो जयरे समूह में ऊपरथी नीचे तरफ जाइए छीए त्यारे नीचे ऑक्सीजन अवस्था समूहनी ऑक्सीजन अवस्था करता बे ओछी होय, क्रमशः वधे छे। समूहना छेल्ला तत्व माटे नीचे ऑक्सीजन अवस्थानी स्थायीता समूहनी ऑक्सीजन अवस्था करता घणी वधारे जोवा मळे छे, आने निष्क्रिय युग्म असर कहे छे, इनर्ट पेर इफेक्ट। छेल्ला तत्व माटे समूहनी ऑक्सीजन अवस्था स्वभावमां वधारे ऑक्सिडाइजिंग जोवा मळे छे। तो बाळको अहींया तमे जोई शको छो 13 समूह में बोरोन, एल्युमिनियम, गेल्मियम, इंडियम, थेलियम, बराबर, बधाना +3 +3 +3 छे, +3 ऑक्सिडेशन अवस्था छे, बधामां महत्तम छे, बराबर। तो बाळको +3 ऑक्सिडेशन अवस्था एटले +1 करता तो वधारे, +1 करता वधारे छे, बराबर। शू स्थायीता? +3 ની સ્થાયતા +1 કરતાં વધારે છે, આમાં પણ +3 ની સ્થાયતા +1 કરતાં વધારે છે, પરંતુ બાળકો અહીંયા સૌથી નીચે જે તમે જોશો ને તો થેલિયમમાં +3 ની ઓક્સિજન અવસ્થાની સ્થાયતા +1 ના ઓક્સિજન અવસ્થા કરતાં ઓછી છે। એટલે કહેવાનો મતલબ એવું છે કે થેલિયમ જે છે તે વધારે કહીને +1 અવસ્થામાં જોવા મળે, +3માં નહીં। ક્લિયર છે બાળકો? ત્યારબાદ અહીંયા તમે જોઈ લો સમૂહ 14 ગ્રુપ 14, ગ્રુપ 14માં કયા છે તત્વો? કાર્બન, સિલિકોન, જર્મેનિયમ, ટીન અને લેડ। તો બાળકો કાર્બન, સિલિકોન એ બધામાં મહત્તમ ઓક્સિજન અવસ્થા શું દેખાય તમને? +4 નો દેખાય। ત્યારબાદ બાળકો અહીંયા જર્મેનિયમ, ટીનમાં પણ +4ની ઓક્સિજન અવસ્થાની સ્થાયતા +2ની ઓક્સિજન અવસ્થાની સ્થાયતા કરતાં વધારે છે, ક્લિયર। પરંતુ બાળકો છેલ્લો તત્વ જોઈ લો PB, તો બાળકો PBમાં +4ની ઓક્સિજન અવસ્થા +2 ઓક્સિજન અવસ્થા કરતાં ઓછી છે, એટલે બાળકો +2ની ઓક્સિજન અવસ્થા વધારે છે, ઓક્સિજન અવસ્થા વધારે સ્થાયી છે, +2 અવસ્થા વધારે સ્થાયી છે કોની સરખામણીમાં? PBનો +4 અવસ્થાની સરખામણીમાં, ક્લિયર છે બાળકો? પછી આર્સેનિક, પછી બાળકો સમૂહ 15 જોઈ લો, સમૂહ 15 નાઇટ્રોજન, ફોસ્ફરસ, આર્સેનિક, એન્ટીમની, બિસ્મત। તો બાળકો 15મો સમૂહ, સમૂહ 15માં નાઇટ્રોજન, ફોસ્ફરસ, આર્સેનિક, એન્ટીમની, બિસ્મત। નાઇટ્રોજનનો +5 છે, ફોસ્ફરસનો +5, આર્સેનિકનો +5, એન્ટીમનીનો +5। તો બાળકો આર્સેનિક એન્ટીમનીમાં પણ +3 જોવા મળે, પરંતુ +5ની સ્થાયતા વધારે છે કોના કરતાં? +3 કરતાં। ત્યારબાદ બાળકો બિસ્મતની આપણે વાત કરીએ તો બિસ્મતનો +5 ઓક્સિજન અવસ્થા જે છે, બરાબર, તેની સ્થાયતા +3 ઓક્સિજન અવસ્થા કરતાં ઓછી છે, એટલે BI જે છે ને બિસ્મત તે +3 ઓક્સિજન અવસ્થામાં વધારે જોવા મળે, +5માં નથી જોવા મળતા, ઓકે। એટલે બધામાં બાળકો ઉપરના તત્વો કરતાં નીચેના સૌથી
सौथी छेल्लो तत्व जो है ते बदा में प्लस टू ऑक्सिजन अवस्था ओछी ओछी थाय छे। बराबर, प्लस बे थी ऑक्सिजन अवस्था स्थायी ऑक्सिजन अवस्था बे थी घटे, आपणे एम कही सकीए कि बे थी घटे छे। स्थायी ऑक्सिजन अवस्था ऊपर महत्तम वधारे स्थायी छे अने नीचे न्यूनतम में बे ऑक्सिजन अवस्था ओछी थाय तेना वधारे स्थायी स्वरूपे। तो आनु कारण छे बाळको, तो कारण आज छे ने ते छे निष्क्रिय युग्म असर ज एनो कारण छे। तो तमे जाणशो कि जेम समूहमां ऊपरथी नीचे तरफ जईए ने તેમ શું થાય, જેમ આપણે સમૂહમાં ઉપરથી નીચે તરફ જઈએ એટલે બોરોનથી થેલિયમ, કાર્બનથી લેડ, નાઇટ્રોજનથી બિસ્મથ, ત્યારે શું થાય, ત્યારે અંદરની કક્ષામાં ડી અને એફ કક્ષકોની હાજરી જોવા મળે છે। તો બરાબર, અંદરની કક્ષામાં શું થશે, નીચે જતા ડી અને એફ કક્ષકો પણ ભરાવા લાગશે એટલે એની હાજરી જોવા મળે। ક્લિયર છે બરાબર, ડી અને એફ કક્ષકોની, તો ડીમાં 10 ઇલેક્ટ્રોન ભરાય, એફમાં 14 ઇલેક્ટ્રોન કુલ ભરાવાની ક્ષમતા હોય છે। તો ડી અને એફ બંને ભરાય છે, બંને કક્ષકો જોવા મળે છે, જેમની નિર્બલ સ્ક્રીનિંગ અસર હોય છે। તો બરાબર, ડી અને એફ જે ભરાતા હોય ને ઇલેક્ટ્રોન વડે, તે બંને કક્ષકની જે સ્ક્રીનિંગ અસર હોય ને તે એકદમ નિર્બલ હોય। આથી શું થાય, તો ઝેડ એફેક્ટિવ એટલે કે બાળકો કેન્દ્ર વીજભાર, ઝેડ એફેક્ટિવને આપણે શું કહીએ, આ ઝેડ એફેક્ટિવ છે બાળકો। શું છે, ઝેડ એફેક્ટિવ, ઝેડ એફેક્ટિવ એટલે અસરકારક। તો બાળકો અહીંયા તમે જોઈ શકો, અહીં શું લખેલું છે, ઝેડ ઈ ડબલ એફ, ઓકે, ઝેડ ઈ ડબલ એફ એટલે ઝેડ એફેક્ટિવ। તો બાળકો આજે ઝેડ એફેક્ટિવ તમને દેખાતું છે ને, તે શું છે, અસરકારક કેન્દ્ર વીજભારની વાત થાય છે। ક્લિયર છે બાળકો, અસરકારક કેન્દ્ર વીજભાર। તો બાળકો જેમ ઉપરથી નીચે જશો ને શું થશે, અસરકારક કેન્દ્ર વીજભાર વધી જશે। ક્લિયર, અસરકારક કેન્દ્ર વીજભાર વધશે, પરિણામે શું થશે બાળકો, પરિણામે એનએસ ટુ ઇલેક્ટ્રોન યુગ્મ ન્યુક્લિયસ સાથે વધારે પ્રમાણમાં મજબૂતાઈથી જોડાઈ લે હોય છે, મજબૂતીથી જોડાયેલો હોય છે, ઓકે, અને જેથી બંધ બનાવવામાં ભાગ લેવામાં વિરોધ કરે છે। ક્લિયર છે બાળકો, બંધ બનાવવામાં ભાગ લેવાથી વિરોધ કરે છે। ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો પીબીસીએલ ટુ અને પીબીસીએલ ટુ છે ને એ પીબીસીએલ ફોર કરતાં વધુ સ્થાયી છે, જીએસસીએલ થ્રી એ ટીએલ સીએલ થ્રી કરતાં વધુ સ્થાયી છે, ટીએલ આઈ થ્રી અસ્તિત્વ નથી ધરાવતો, આની વાત કરી લઈએ, ટીએલ સીએલ એ ટીએલ સીએલ થ્રી કરતાં વધુ સ્થાયી છે, એસએનસીએલ ફોર પીબીસીએલ ફોર કરતાં વધુ સ્થાયી છે, પીબીઆઈ ફોર અસ્તિત્વ જ નથી ધરાવતો, માત્ર બીઆઈ એફ ફાઈ અસ્તિત્વ ધરાવે છે પરંતુ બીઆઈ સીએલ ફાઈ અસ્તિત્વ નથી ધરાવતો। ક્લિયર છે બાળકો, તો આ બધું ઉદાહરણ છે એનું। તો બાળકો આમાં બધામાં તમે ધન આયન જે છે ને તે ધન આયનના ઓક્સિજન આંક શોધો એટલે તમને ખબર પડી જશે। તો બાળકો પીબીસીએલ ટુ અને પીબીસીએલ ફોરમાં, તો પીબીસીએલ ટુમાં ઓક્સિજન આંક કેટલું, આનું સંયુક્તતા કેટલી હોય, તો બાળકો પ્લસ ટુ હોય અને આમાં પ્લસ ફોર હોય। ક્લિયર, એટલે પ્લસ ફોર કરતાં પ્લસ ટુ વધારે સ્થાયી બતાવ્યું છે ને, પીબીસીએલ ટુ વધારે સ્થાયી છે પીબીસીએલ ફોર કરતાં, તો પ્લસ ટુ પીબી પ્લસ ટુ પીબી પ્લસ ફોર કરતાં વધુ સ્થાયી થઈ ગયો। ક્લિયર, એ જ રીતે બાળકો અહીંયા જોઈ લો, ટીએલ સીએલ અને ટીએલ સીએલ થ્રી, તો બાળકો આમાં વધુ સ્થાયી કોને બતાવ્યું, તો ટીએલ સીએલ વધુ સ્થાયી છે, કોના કરતાં, ટીએલ સીએલ થ્રી કરતાં, એટલે બાળકો ટીએલમાં ટીએલ સીએલમાં આમાં ઓક્સિજન આંક કેટલો, તો ટીએલનો પ્લસ વન છે જે વધુ સ્થાયી છે। બરાબર, આમાં શું છે, ટીએલનો પ્લસ થ્રી છે, બરાબર, જે ઓછો સ્થાયી છે, તો ટીએલ સીએલ વધુ સ્થાયી છે કોના કરતાં, ટીએલ સીએલ થ્રી કરતાં, એટલે કે ટીએલ પ્લસ વન ટીએલ પ્લસ થ્રી કરતાં વધારે સ્થાયી છે। ક્લિયર, ત્યારબાદ બાળકો જીએસસીએલ થ્રી અને જીએલ ગેલિયમ ટ્રાયક્લોરાઇડ અને થેલિયમ ટ્રાયક્લોરાઇડ, એટલે આપણે હેલોજન સરખો રાખીએ, ક્લોરિન સરખા રાખતા છે આપણે, હવે આપણે તત્વ બદલીએ, ગેલિયમ ક્યાં આવે જોઈ લો। તો બાળકો જો ગેલિયમ ઉપર આવતું છે, થેલિયમ નીચે આવે છે, ગેલિયમમાં પ્લસ થ્રી વધારે સ્થાયી છે કોના કરતાં, પ્લસ વન કરતાં, થેલિયમમાં પ્લસ થ્રી ઓછો સ્થાયી છે થેલિયમ કરતાં, સોરી પ્લસ વન કરતાં। તો બાળકો આ બંનેમાં કોણ કોના કરતાં વધારે છે, તો બંને સીએલ થ્રી સીએલ થ્રી ધરાવતા છે ને, એટલે બંને પ્લસ થ્રી ઓક્સિજન અવસ્થાની જ વાત થતી છે, ગેલિયમનું પણ પ્લસ થ્રી અને થેલિયમનું પણ પ્લસ થ્રી। તો બાળકો ગેલિયમનો પ્લસ થ્રી છે ને તે થેલિયમનો પ્લસ થ્રી કરતાં વધુ સ્થાયી એમ, એટલે જીએસસીએલ થ્રી છે ને તે ટીએલ સીએલ થ્રી કરતાં વધારે સ્થાયી। આ જ રીતે બાળકો એસએનસીએલ ફોર અને પીબીસીએલ ફોરની વાત કરી લઈએ, એસએન
प्लस फोर और पीबी प्लस फोर। ओके तो अहीं एसएन साथ के क्लोरिन है चार एट एसएन नो प्लस फोर कहवाई, पीबी साथ चार क्लोरिन है तो पीबी नो प्लस फोर कहवाई। तो बड़को आ प्लस फोर की बात थी है तो आ बने में कोनो वधारे थाय छे, तो बड़को अहीं प्लस फोर नो प्लस टू करता वधारे थाय छे बराबर, अने आमा प्लस फोर नो प्लस टू करता ओछो थाय छे एटले एम कहवाय के पीबी में प्लस फोर ओछो थाय छे परंतु एसएन में प्लस फोर वधारे थाय छे। तो बड़को एसएन नो प्लस फोर वधारे थाय अने पीबी नो प्लस फोर ओछो थाय, बने में प्लस फोर ज छे तो एसएन सीएल फोर वधारे थाय छे पीबी सीएल फोर करता। क्लियर है बड़को? त्यारबाद बड़को टीएल आई थ्री ए तो अस्तित्व नहीं धरावतो एटले टीएल में प्लस थ्री है, आयोडीन साथ प्लस थ्री अवस्था में थेलियम हो नहीं, आयोडीन साथ थेलियम प्लस थ्री ऑक्सीजन अवस्था लैने जोड़ात नहीं। त्यारबाद बड़को पीबी आई फोर की बात कर लीए तो आयोडीन साथ पीबी प्लस फोर अवस्था में नहीं जोड़ात, एट टीएल आई थ्री और पीबी आई फोर एवं कोई अस्तित्व नहीं धरावत, एवं कोई संयोजन मड़ी नहीं आत। पी बिस्मत आप बात करें बड़को तो बिस्मत में प्लस फाइव ओछो अस्तित्व एट ओछो स्थायी भरे खरो छे, ओछो स्थायी छे प्लस फाइव, परंतु बड़को बी आई एफ फाइव फक्त एज अस्तित्व धरावे एट फ्लोराइड आ प्लस फाइव बिस्मत प्लस फाइव न फक्त फ्लोराइड ज अस्तित्व धरावे, परंतु बीजा हेलोजन लेशो ने बी आई सी एल फाइव के एवं कहीं लेशो तो एवं अस्तित्व नहीं, फक्त फ्लो ब्रो बिस्मत फ्लोरिन साथ ज है एट मात्र बी आई एफ फाइव ज अस्तित्व धरावे परंतु बी आई सी एल थ्री अस्तित्व नहीं धरावत। ओके क्वेश्चन्स तो बी आई प्लस फाइव प्लस फाइव एफ माइनस, तो बी आई प्लस फाइव शू है ये ऑक्सीडाइजिंग प्रक्रिया है, एफ फाइव माइनस शू है एट फाइव एफ एफ माइनस शू है फ्लोराइड आयन बराबर, आ बिस्मत आयन है आ फ्लोराइड आयन है, तो फ्लोराइड आयन जो है तो शू है ओछो रिडक्शन करता है, बी आई प्लस वाई ऑक्सीडेशन कर ऑक्सीडाइजिंग करता है बराबर, ऑक्सीडेशन करता है, एफ माइनस जो है रिडक्शन करता है परंतु ओछो रिडक्शन करता है कि निर्बल रिडक्शन करता है, ऑक्सीडेशन करता रिडक्शन करता आ बने प्रक्रिया करते बराबर, बी आई एफ फाइव बना जे कि स्थायी रचना बन स स्थायी संयोजन बन सले अस्तित्व धरावे। पीछे बड़को जो बी आई प्लस फाइव और सी एल माइनस पांच है आज ऑक्सीजन करता तरीके वपरी आ रिडक्शन करता तरीके वपरी सी एल माइनस आप विचारी कि आ इलेक्ट्रॉन दान करते हो बराबर तो शू तो ये इलेक्ट्रॉन दान करते तो बी आई प्लस थ्री बन सौ सी एल माइनस बन सी एल टू मैं। क्लियर? तो बड़को आम सी एल माइनस जो है बी आई प्लस थ्री साथ जोड़वा नहीं, बी आई सी एल फाइव नहीं बनवा एम बन सो शू बन सी आई सी एल थ्री ज बन सल आते बड़को बी आई सी एल फाइव नहीं बनवा, बी आई प्लस थ्री है ने थ्री सी एल माइनस है एट बी आई सी एल थ्री बन सू सी एल टू तो जो रहे उड़ी जैसे। क्लियर? हम बड़को निष्क्रिय युग में असर पूरा थो હવે આપણે એટલે ઇનર્ટ પેર એફેક્ટ પૂરો થયો, હવે આપણે નેક્સ્ટ ટોપિક પર જોશું જે છે ઓક્સો એસિડ્સ। બળકો તમે જાણશો ઓક્સો એસિડનું સામાન્ય સૂત્ર શું છે, એચ એક્સ ઝેડ વાય ઓ એક્સ ઝેડનું એટલે અધ હતું, સજ્જનો કે જેઓ ઝેડ ઓ એચ બંધ ધરાવે છે તેઓ ઓક્સી એસિડ તરીકે દેખાય છે, એસિડિક ઓક્સાઇડ અથવા તો નોન મેટલિક ઓક્સાઇડ એન્હાઇડ્રેટ્સ ઓફ ઓક્સી એસિડ્સ બરાબર, તો કોઈપણ એસિડિક ઓક્સાઇડ લઈ લો કાં તો નોન મેટેલિક ઓક્સાઇડ એટલે કે અધાતુનો ઓક્સાઇડ લઈ લો બરાબર, એને પાણી વડે પ્રક્રિયા કરાવશો તો બળકો શું મળશે તમને ઓક્સી એસિડ મળશે। ક્લિયર છે? એટલે એનહાઇડ્રેટ્સ ઓફ ધીયર કોરસ્પોન્ડિંગ ઓક્સો એસિડ્સ ઓક્સી એસિડ એટલે બળકો કે જે પણ કંઈ ઓક્સી એસિડ છે ને બરાબર અનુરૂપ ઓક્સી એસિડના અનુરૂપ એનહાઇડ્રાઇડ વાપરવાના છે। ક્લિયર છે બળકો? ઓક્સી એસિડના અનુરૂપ એનહાઇડ્રાઇડ, તો બળકો જો કાર્બન ડાયોક્સાઇડ અને પાણી બરાબર એ શું આપે પ્રક્રિયા કરશે તો કાર્બોનિક એસિડ આપશે, સો સીઓ ટુ ઇઝ એનહાઇડ્રાઇડ ઓફ એચ ટુ સીઓ થ્રી। તો બળકો જો પાણી સાથે પ્રક્રિયા કરવાથી કાર્બન ડાયોક્સાઇડનું પાણી સાથે પ્રક્રિયા કરવાથી જો કાર્બોનિક એસિડ મળતો હોય તો આપણે એમ કહી શકીએ કે કાર્બોનિક એસિડનો એનહાઇડ્રાઇડ કોણ છે કાર્બન ડાયોક્સાઇડ છે। એ જ રીતે બળકો પાણી સાથે કયા ઓક્સાઇડનું પ્રક્રિયા કરવાથી અહીંયા સલ્ફ્યુરિક એસિડ મળે છે, તો બળકો પાણી
साथे क्या ऑक्साइड नू प्रक्रिया करवाथी सल्फ्यूरिक एसिड मळे छे तो आपणे को सल्फर ट्राइऑक्साइड SO3। तो SO3 शू छे ए सल्फ्यूरिक एसिड नो एनहाइड्राइड छे। तो बाळको तमारे कोई पण वस्तुनू एनहाइड्राइड समझवानू होय तो एमांथी पाणीनो एक जे पण एसिडनू एनहाइड्राइड तमारे शोधवानू होय ते एसिडमांथी पाणीनो एक अणु बहार काढो એટલે મળતો ઓક્સાઇડ તમને એનહાઇડ્રાઇડ તરીકે મળી આવે તે એસિડનો। ચલો HClO4 બરાબર કેટલા છે બે 2HClO4 માંથી બાળકો એક H2O કાઢી નાખો આમાંથી આ કાઢી નાખો એક H2O કાઢો તો શું કયો ઓક્સાઇડ મળે તો બાળકો Cl2O7 મળે એટલે ડાયક્લોરિન હેપ્ટાઓક્સાઇડ। તો બાળકો આ ડાયક્લોરિન હેપ્ટાઓક્સાઇડ છે ને Cl2O7 ત્યાં HClO4નો એનહાઇડ્રાઇડ છે એ જ રીતે બાળકો Mn2O7 પ્લસ H2O શું આપે પરમેગ્નેટિક એસિડનો એનહાઇડ્રાઇડ છે CrO3 પ્લસ H2O શું આપે H2CrO4 ક્રોમિક એસિડનો એનહાઇડ્રાઇડ CrO3 છે ક્રોમિયમ ઓક્સાઇડ જેને કહીએ આપણે N2O5 પ્લસ H2O એ શું આપે HNO3 નાઇટ્રિક એસિડ આપે તો નાઇટ્રિક એસિડ નો એનહાઇડ્રાઇડ શું છે N2O5 છે એ જ રીતે બાળકો પાણીમાં જો આપણે N2O4 પ્રક્રિયા કરાવીએ ને તો HNO2 મળે નાઇટ્રસ એસિડ મળે અને નાઇટ્રિક એસિડ પણ મળે સ્પેશિયલ કેસમાં। તો આ બંનેનો જે મિક્સચર છે નાઇટ્રસ અને નાઇટ્રિક એસિડનો મિક્સચર છે બરાબર એનો એનહાઇડ્રાઇડ N2O5 હશે N2O4 હશે। તો આપણે એમ કહી શકીએ કે N2O4 ઇઝ અ મિક્સ્ડ એનહાઇડ્રાઇડ ઓફ HNO2 એન્ડ HNO3 નાઇટ્રસ અને નાઇટ્રિક એસિડના મિક્સ એનહાઇડ્રાઇડ તરીકે N2O4 હોય। ત્યારબાદ બાળકો Cl2O6 પાણી સાથે પ્રક્રિયા કરે તો HClO3 અને HClO4 આપે તો આપણે એમ પણ કહી શકીએ કે Cl2O6 જે છે ને તે મિક્સ એનહાઇડ્રાઇડ છે કોનું Clo3 અને HClO4નો ક્લિયર। ત્યારબાદ બાળકો તમે જાણશો મધ્યસ્થ પરમાણુની ઓક્સિડેશન અવસ્થા બદલાતી નથી પાયરો 2 મોલ ઓક્સી એસિડ માઇનસ H2O કરશો એક H2O બહાર કાઢો તો પાયરો એસિડ મળે મેટા છે એમાંથી 1 મોલ ઓક્સી એસિડ લેશો બરાબર એક પાણીનો એક અણુ બહાર કાઢો તો મેટા એસિડ મળે પરોક્સો એસિડ ZOOH પછી હાઇપોયસ એસિડમાં ઓક્સિજન બહાર નીકળશે તો હાઇપોયસ એસિડ મળશે અને હાઇપોઇક એસિડમાંથી બહાર નીકળે તો હાઇપોઇક એસિડ મળશે ક્લિયર છે। તો બાળકો આનું ઉદાહરણ આપ્યા છે પાયરોનું આ ઉદાહરણ છે H2S2O5 H2S2O7 H4P2O7 પછી બાળકો અહીંયા HBO3 અને HBO2 બરાબર ફોસ્ફરસ એસિડ ને બોરસ એસિડ HBO2 છે પછી પરોક્સો એસિડમાં H2SO5 H2S2O8 HNO4 CH3CO3H CCH5CO3H પછી આમાં HOX અને H3PO2 આમાં H4P2O6 ક્લિયર છે H4P2O6 તો બાળકો હવે આપણે ઓક્સી એસિડ્સ ઓફ સલ્ફર સલ્ફરના ઓક્સી એસિડ્સ આપણે જોશું બાળકો તો સલ્ફરના ઓક્સી એસિડમાં કયા કયા આવશે તો સલ્ફ્યુરસ એસિડ તો બાળકો આ સલ્ફ્યુરસ એસિડ છે બરાબર આ શું છે સલ્ફ્યુરસ એસિડ H2SO3 છે આ તો આ S જે છે ને તે કેન્દ્ર પરમાણુ છે એમાં એક અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે એક ઓક્સિજન સાથે દ્વિબંધ છે અને 2OH છે ત્યારબાદ બાળકો સલ્ફ્યુરિક એસિડમાં 2OH છે અને સલ્ફર ઓક્સિજન 2 દ્વિબંધ છે SO દ્વિબંધ O 2 વાર છે પછી બાળકો જોઈ લો પર ઓક્સિડ ડાય સલ્ફ્યુરિક એસિડ જેને આપણે માર્શલ્સ એસિડ પણ કહીએ તો બાળકો એમાં કેવું છે 2 કેન્દ્ર પરમાણુ સલ્ફરના છે બરાબર દરેક સલ્ફર પાસે 2 ઓક્સિજન સાથે દ્વિબંધ છે S ડબલ બોન્ડ O S દ્વિબંધો આ રીતે બંને પાસે છે બંને સલ્ફર પાસે પછી બાળકો 2 સલ્ફર વચ્ચે એક બ્રિજ છે એક સેતુ છે કોનું તો પરોક્સાઇડ બંધનો એટલે બાળકો ઓક્સિજન બંધનો એક સેતુ છે તો
तो सल्फर ऑक्सिजन ऑक्सिजन सल्फर आ रीतनों एक सेतु है और दरेक सल्फर पर बाड़को एक OH बंध पण है दरेक सल्फर साथ क्लियर। त्यारबाद बाड़को पायरो सल्फ्यूरिक एसिड, तो पायरो सल्फ्यूरिक एसिड में बे केन्द्र परमाणु है सल्फरना बराबर है, दरेक सल्फर पास ऑक्सिजन साथ द्विबंध है, बे द्विबंध है ऑक्सिजन साथ, ऑक्सिजन सल्फर ऑक्सिजन द्विबंध सल्फर ऑक्सिजन द्विबंध बे बे है दरेक सल्फर पर बराबर। पछी बाड़को दरेक सल्फर पास एक एक OH बंध है और अहीं बे सल्फर वच्चे एक ज ऑक्सिजन है सेतु में बराबर। एट सेतु कया प्रकार है तो सल्फर ऑक्सिजन सल्फर सल्फर ऑक्सिजन सल्फर एक सेतु है ब्रिज है क्लियर बाड़को। त्यारबाद नेक्स्ट है परोक्सो मोनो सल्फ्यूरिक एसिड, जेने अपने बाड़को केरो एसिड तरीके कही है, जे केरो एसिड तरीके ओळखाय छे बाड़को केरो एसिड। तो केरो एसिड में शू है बाड़को, तो सल्फर केन्द्र परमाणु जे छे तेनी पासे ऑक्सिजन साथे बे द्विबंध छे, एटले सल्फर ऑक्सिजन बे द्विबंध छे, सल्फर ऑक्सिजन डबल बॉन्ड सल्फर ऑक्सिजन डबल बॉन्ड बराबर। पछी सल्फर साथे एक OH बंध डायरेक्ट सल्फर साथे जोड़ायो छे क्लियर। पछी बड़को शू छे कि सल्फर साथे एक ऑक्सिजन जोड़ायो छे अने ए ऑक्सिजन साथे एक OH छे, ऑक्सिजन जोड़े एक OH जोड़ायेलो छे बराबर। तो बड़को आ केरो एसिड छे क्लियर, केरो एसिड। त्यारबाद थायो सल्फ्यूरिक एसिड, तो थायो सल्फ्यूरिक एसिड में शू है केन्द्र परमाणु सल्फर, सल्फर साथ एक ऑक्सिजन द्विबंध में है, पची एज सल्फर साथ बीजो सल्फर द्विबंध में है, एट सल्फर एक ऑक्सिजन साथ द्विबंध बनावे, उपर तमे जोई शको सल्फर एक ऑक्सिजन साथ द्विबंध बनावे, अने एज सल्फर मध्यस्थ परमाणु सल्फर ए बीजा सल्फर साथ द्विबंध साथ जोड़ेलो है, अने एज मध्यस्थ परमाणु सल्फर साथ बे OH जोड़ाया है, એટલે અહીંયા મધ્યસ્થ પરમાણુ સલ્ફર જે છે તે છ સહસંયોજક બંધ બનાવે બરાબર, બે દ્વિબંધ એક ઓક્સિજન સાથે એક સલ્ફર સાથે અને બે OH બંધ એકલ બંધવાળા બરાબર। તો આ હતું થાયો સલ્ફ્યુરિક એસિડ, એના પછી છે બાળકો પાયરો સલ્ફ્યુરસ એસિડ। તો બાળકો આમાં પાયરો સલ્ફ્યુરસ એસિડમાં બે મધ્યસ્થ પરમાણુ છે, બંને સલ્ફર બે મધ્યસ્થ પરમાણુ છે બરાબર, એક સલ્ફર પર ઓક્સિજન સાથે દ્વિબંધ છે, બે ઓક્સિજન દ્વિબંધ છે બરાબર, બીજા સલ્ફર પર એક જ ઓક્સિજન સાથે દ્વિબંધ છે, એટલે સલ્ફર ઓક્સિજન દ્વિબંધ સલ્ફર ઓક્સિજન દ્વિબંધ, એક સલ્ફર પર બે બે છે અને બીજા સલ્ફર પર એક જ જગ્યા છે ઓક્સિજન સાથે દ્વિબંધ, પછી બંને સલ્ફર પાસે OH બંધ છે એકલ બંધ સાથે જોડાયેલા ક્લિયર। તો આ હતો પાયરો સલ્ફ્યુરસ એસિડ। તો બાળકો આ બધા આપણે જોયા કુલ કેટલા છે, એક સલ્ફ્યુરસ એસિડ, બીજો સલ્ફ્યુરિક એસિડ, ત્રીજો પર ઓક્સી ડાયસલ્ફ્યુરિક એસિડ જેને માર્શલ એસિડ પણ કહેવાય બરાબર, પાયરો સલ્ફ્યુરિક એસિડ, કેરો એસિડ એટલે પરોક્સો મોનો સલ્ફ્યુરિક એસિડ, થાયો સલ્ફ્યુરિક એસિડ, પછી પાયરો સલ્ફ્યુરસ એસિડ, કેટલા થયા કુલ, એક એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત। તો બાળકો યાદ રાખજો ઓક્સો એસિડ સલ્ફરને આપણે અહીંયા કેટલા જોયા છે, ચાર સાત જોયા છે ક્લિયર। તો બાળકો નેક્સ્ટ લેક્ચરમાં આપણે ફોસ્ફરસનો ઓક્સો એસિડ જોશું બરાબર, ત્યાંથી આપણે આપણી સ્ટડી કન્ટિન્યુ કરશું। તો બાળકો અહીંયા આપણે સ્ટોપ કરીએ, આજનો વિડીયો લેક્ચર આપણે અહીંયા સ્ટોપ કરીએ, અને બાળકો આજના વિડીયો લેક્ચરમાં તમને કંઈ પણ ડાઉટ હોય કંઈ પણ ક્વેરી હોય તો બાળકો કમેન્ટ કરજો, મેસેજ કરજો, તમારો ડાઉટ ક્લિયર થશે, અને બાળકો વાંચતા રહેજો, નોટ્સ બનાવજો, વાંચજો, લખીને પ્રેક્ટિસ કરજો। થેન્ક યુ।